આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટ અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ ડિફરન્ટ વ્હીકલ સિસ્ટમમાં ગિયરબોક્સ યુનિટની અંદર જે કોઈ પણ પ્રકારની ખામી આવતી હોય છે તો તે ખામી આવવાના કારણો અને તેને નિવારણ એટલે કે તેને ટ્રબલ શૂટિંગ ઉપર આપણે આજના લેક્ચરમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા આપણે ડિફેક્ટ નંબર અથવા તો પ્રોબ્લેમ જે આવે છે તો તેના અંદર પહેલા નંબરમાં જણાવે છે કે હાર્ડ શિફ્ટ ઇનટુ ગિયર એટલે ગિયર જે છે તેનું શિફ્ટિંગ હાર્ડ થતું હોય. કોઝિસની અંદર જોઈએ શિફ્ટ શાફ્ટ ઓર ઇન્ટરલોક બાઇન્ડિંગ. શિફ્ટર શાફ્ટ જે છે તે તૂટી ગયું હોય અથવા તો જે ઇન્ટરલોક થતા હોય એટલે કે જે આપણે ડોગ ક્લચની અંદર જે લોક થાય છે તો તે તેની અંદર બાઇન્ડિંગ થતું હોય. તો રેમિડીસની અંદર કહેવામાં આવે છે ફ્રી એટલે કે જે બાઇન્ડિંગ થઈ ગયું હોય તો તેને પહેલા સાફ કરી દેવાનું અને ફ્રી રહે તે રીતે તેને એડજસ્ટ કરી દેવાનું. નેક્સ્ટ ક્લચ નોટ વર્કિંગ પ્રોપરલી. ક્લચ જે છે તે પોતે કામ યોગ્ય રીતે કરી શકતો ના હોય એટલે કે તેનું એન્ગેજમેન્ટ અને ડિસએન્ગેજમેન્ટ જે છે તે બરાબર થતું ના હોય. ચેક એન્ડ રેક્ટિફાય ધ પ્રોબ્લેમ એટલે કે જો ક્લચના ઓપરેશનને સૌથી પહેલા ચેક કરવામાં આવે છે અને જો તેની અંદર કોઈ પણ પ્રકારની ખામી જણાતી હોય તો તેને આપણે સુધારો કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ આવે છે ડેન્ટ ઓર વર્ન શિફ્ટર 4. ગિયરને શિફ્ટ કરવા માટે જે આપણે શિફ્ટર 4 નો ઉપયોગ કરીએ છીએ તે ઘસાઈ ગયા હોય અથવા તો તે વળી ગયા હોય તૂટી ગયા હોય તો આવા કિસ્સામાં આપણે શિફ્ટર 4 ને રિપ્લેસ કરવા પડતા હોય છે એટલે કે રિપ્લેસ ઇટ તેને બદલવા. નેક્સ્ટ આવે છે વોર્ન શિફ્ટ શાફ્ટ. શિફ્ટિંગ માટેની શાફ્ટ જે છે તે વળી ગઈ હોય ઘસાઈ ગઈ હોય. રેમિડીઝ ની અંદર આવે છે રિપ્લેસ એટલે કે તેને બદલી દેવી. નેક્સ્ટ આવે છે ગિયર ઓર સિંક્રોનાઇઝર સ્લીવ ટાઇટ ઓન સ્પ્લાઇન ઓર શાફ્ટ. હવે જે સિંક્રોનસ ગિયર જે છે તો તેના માટે નો જે સિંક્રોનાઇઝર સ્લીવ જે છે તો તેના સ્પ્લાઇન્સ અથવા તો તેના શાફ્ટ ઉપર કે ગિયર ઉપર તે ટાઇટ ફિટ થતી હોય એટલે કે બરાબર રીતે તેનું જોડાણ જે છે તે થતું ના હોય તો રિપ્લેસ વર્ન આઉટ પાર્ટ એટલે કે જો તે ઘસાઈ ગયું હોય અથવા તેની અંદર વધારે પડતી કોઈ પણ પ્રકારની ટ્રબલ જોવા મળતી હોય તો આવા કિસ્સામાં તેને આપણે બદલી દેવી. વર્ન સિંક્રોનાઇઝર રિંગ ઓર સ્લીવ. સિંક્રોનાઇઝર રિંગ અથવા તો તેની જે સ્લીવ જે છે તે ઘસાઈ ગઈ હોય અથવા તો તે વળી ગઈ હોય. રિપ્લેસ ધ વર્ન આઉટ પાર્ટ એટલે કે તે જે પાર્ટ વર્ન આઉટ થઈ ગયો હોય તો તેને બદલી દેવા. વર્ન ઓર સ્ટ્રીપિંગ. સ્ટ્રીપ એક્સટર્નલ ટીથ ઓન ગિયર. એક્સટર્નલ ગિયરના એક્સટર્નલ ટીથ ઉપર સ્ટ્રીપ થઈ ગયા હોય એવા સ્લોટ પડી ગયા હોય અથવા તો તે ઘસાઈ ગયા હોય તો રેમિડીઝની અંદર છે રિપ્લેસ ધ ગિયર એટલે કે જે ગિયર જે છે તેને બદલી દેવું. નેક્સ્ટ આવે છે ઇનપુટ શાફ્ટ ઓર પાયલોટ બેરિંગ બાઇન્ડિંગ. પાયલોટ બેરિંગ અથવા તો ઇનપુટ શાફ્ટ જે છે તે ચોટી ગઈ હોય બ્લોક થઈ ગઈ હોય. રિપ્લેસ ધ પાયલોટ બેરિંગ ઓર ઇનપુટ શાફ્ટ એટલે કે પાયલોટ બેરિંગ અથવા તો ઇનપુટ શાફ્ટ જે બાઇન્ડિંગ થઈ ગઈ છે તો તેને બદલી દેવી. લો લુબ્રિકન્ટ લેવલ. હવે લુબ્રિકેશનનું લેવલ જે છે તે ગિયર કેસની અંદર ઓછું હોય તો ફિલ ટુ પ્રોપર લેવલ એટલે કે યોગ્ય લેવલ સુધી આપણે લુબ્રિકેશન ઓઇલ જે છે તેને એડ કરવાનું. નેક્સ્ટ આવે છે ઇમ્પ્રોપર લુબ્રિકન્ટ યુઝ પર્ટિક્યુલરલી કોલ્ડ એટલે કે જે ગ્રેડમાં આપણને લુબ્રિકેશન ઓઇલ જે છે તે આપણે ગિયરબોક્સની અંદર યુઝ કરવાનું હોય તો તે અયોગ્ય ક્વોલિટીનું હોય તેની ક્વોલિટી અલગ હોય અથવા તો અયોગ્ય ગ્રેડનું હોય અને ખાસ કરીને ગિયર જે છે ગિયર ઓઇલ તે કોલ્ડ કન્ડિશન વાળું હોય તો તેના માટે જે રેમિડીઝ છે તેની અંદર છે ડ્રેઇન એન્ડ રિફિલ વિથ સ્પેસિફાઈડ લુબ્રિકન્ટ એટલે કે જે આપણે લુબ્રિકન્ટ ગિયર બોક્સની અંદર હોય તો તેને સૌથી પહેલા ડ્રેઇન આઉટ કરી દેવાનો અને ત્યારબાદ જે તે ગ્રેડનું આપણને સ્પેસિફિકેશનની અંદર દર્શાવવામાં આવ્યું હોય મેન્યુફેક્ચરર દ્વારા આપણને જે દર્શાવવામાં આવેલી હોય તેની લિમિટ તો તે ગ્રેડના લુબ્રિકેટિંગ ઓઇલનો ઉપયોગ કરવાનો અને તેને મદદથી આપણે જે ગિયર બોક્સ છે તેને ભરી દેવું. નેક્સ્ટ ટ્રબલ છે ટ્રાન્સમિશન સ્ટિક ઇન અ ગિયર એટલે કે ગિયરની અંદર ટ્રાન્સમિશન સિસ્ટમ જે છે તે ચોંટી જતી હોય. શિફ્ટ શાફ્ટ ઓફ ઓર ઇન્ટરલોક બાઇન્ડિંગ એટલે કે શાફ્ટનું જે શિફ્ટર માટેનું જે શાફ્ટ છે અથવા તો તેના જે ઇન્ટરલોક છે તે ચોંટી ગયા હોય અથવા તો બાઇન્ડિંગ થઈ ગયા હોય આવા કિસ્સામાં તેને રેક્ટિફિકેશન કહેવામાં આવે છે ફ્રી કરી દેવાના એટલે કે ફ્રી ઇટ. નેક્સ્ટ આવે છે શિફ્ટ ડેટેન્ટ સ્ટિકિંગ એટલે કે જે શિફ્ટ માટેનું જે ડેટેન્ટ છે તે ચોંટી ગયું હોય તો તેને પણ આપણે ફ્રી કરી દેવાનું. ક્લચ નોટ ડિસએન્ગેજિંગ. ક્લચ જે છે તે ડિસએન્ગેજ પૂરતા પ્રમાણમાં થતો ના હોય. ચેક એન્ડ એટલે કે
ક્લચ પોતાનું ઓપરેશન જે છે તે પૂરતા પ્રમાણમાં યોગ્ય રીતે કરી શકતો ન હોય તો ચેક એન્ડ રેક્ટિફાય ધ પ્રોબ્લેમ એટલે કે ક્લચની અંદર જે કોઈ પણ પ્રોબ્લેમ છે તેના માટે તેને ચેક કરવું અને જે પ્રોબ્લેમ આપણને માલુમ પડે તો તેને આપણે સોલ્વ કરી દેવાનો રહેતો હોય છે. નેક્સ્ટ આવે છે સિંક્રોનાઇઝર બાઇન્ડિંગ એટલે કે સિંક્રોનાઇઝર યુનિટ જે છે તે ચોટી ગયું હોય અથવા તો તેની અંદર જે તેની રિંગ આપવામાં આવી હોય છે અથવા તો તેના ઉપર જે આપણે સ્લીવ જે હોય તો તે બાઇન્ડિંગ થઈ ગયું હોય તો ચોટી ગયું હોય તો આવા કિસ્સામાં આપણે સિંક્રોનાઇઝર રિપ્લેસ ધ સિંક્રોનાઇઝર એટલે કે સિંક્રોનાઇઝર આપણે બદલી દેવું જોઈએ. નેક્સ્ટ આવે છે લો લુબ્રિકેન્ટ લેવલ એટલે કે ગિયર બોક્સની અંદર જે લુબ્રિકેશનનું લેવલ જે છે તે પૂરતા પ્રમાણમાં ના હોય અથવા તો ઓછું હોય. ફીલ ટુ પ્રોપર લેવલ એટલે કે જે જે લેવલ સુધી આપણે લુબ્રિકેશન ગિયર બોક્સની અંદર લુબ્રિકેટિંગ ઓઇલ ભરવાનું હોય તો તે લેવલ સુધી આપણે ટોપ અપ કરીને ભરી દેવાનું અથવા તો ફિલ કરી દેવાનું. થર્ડ ટ્રબલ છે ટ્રાન્સમિશન જમ્પ આઉટ ઓફ ગિયર એટલે કે ટ્રાન્સમિશન જ્યારે આપણે ગિયર શિફ્ટ કરતા હોઈએ તો તે વખતે ગિયર જે છે તે જમ્પ કરતો હોય તો વીક ડેટેડ સ્પ્રિંગ એટલે કે તેની ડેટેડ સ્પ્રિંગ જે છે તે નબળી પડી ગઈ હોય તો તેને આપણે રિપ્લેસ કરી દેવી પડતી હોય છે એટલે કે રિપ્લેસ. વર્ન ઇનપુટ ઓર આઉટપુટ શાફ્ટ બેરિંગ ઇનપુટ શાફ્ટ અથવા તો આઉટપુટ શાફ્ટનું જે બેરિંગ જે છે તે ઘસાઈ ગયા હોય તો રિપ્લેસ ઇટ એટલે કે તેને બદલી દેવાના. વર્ન આઉટ પાયલોટ બેરિંગ જે છે તે ઘસાઈ ગયું હોય તો રિપ્લેસ ઇટ એટલે કે તેને બદલી દેવું. એક્સેસિવ શાફ્ટ ઓર ગિયર એન્ડ પ્લે શાફ્ટ અથવા ગિયરની અંદર જે પ્લે છે એન્ડ પ્લે જે છે તે એની લિમિટ કરતા વધારે હોય. રિપ્લેસ ધ વર્ન થ્રસ્ટ વોશર એટલે કે જે થ્રસ્ટ વોશર જો ઘસાઈ ગયું હોય તો આવા કિસ્સામાં તેને બદલી દેવું. નેક્સ્ટ આવે છે વર્ન સિંક્રોનાઇઝરની સ્લીવ છે તે ઘસાઈ ગઈ હોય રિપ્લેસ ધ સિંક્રોનાઇઝર એન્ડ ગિયર એટલે કે સિંક્રોનાઇઝર જે યુનિટ અથવા તો તેનું ગિયર જે છે તેને આપણે બદલી દેવું. લૂઝ ઓર બ્રોકન ઇનપુટ શાફ્ટ રિટેનર જે છે તે લૂઝ પડી ગઈ હોય અથવા તો તૂટી ગઈ હોય તો આવા કિસ્સામાં તેને રિપ્લેસ કરવી પડતી હોય છે એટલે કે રિપ્લેસ ઇટ. નેક્સ્ટ આવે છે લૂઝ ટ્રાન્સમિશન ઓર ક્લચ હાઉસિંગ ક્લચ અથવા તો ટ્રાન્સમિશન માટેનું જે હાઉસિંગ આપણે હોય લગાડેલું તે લૂઝ પડી ગયું હોય. ટાઇટનિંગ એટેચિંગ બોલ્ટ એટલે કે જે પાર્ટ આ બે હાઉસિંગને જોડવા માટે જે બોલ્ટ છે તેને ચેક કરવાના અને જરૂર જણાય તો તેને તેના ટોર્ક રેન્જની તેના જે ટોર્કની જે રેન્જ હોય તો તેની લિમિટની અંદર તેને ટાઈટ કરવા જોઈએ. નેક્સ્ટ આવે છે મિસ એલાઇનિંગ ટ્રાન્સમિશનનું એલાઇનમેન્ટ જે છે તે યોગ્ય રીતે ના કરવામાં આવ્યું હોય અથવા તો એન્જિન અને ટ્રાન્સમિશન વચ્ચેનું એલાઇનમેન્ટ જે છે તે પૂરતા પ્રમાણમાં ન હોય તો ચેક ધ એલાઇનમેન્ટ એટલે કે સૌથી પહેલા એલાઇનમેન્ટને ચેક કરવાનું હોય છે અને જો એલાઇનમેન્ટ યોગ્ય રીતે ના હોય તો આવા કિસ્સામાં તેને પ્રોપરલી એલાઇન કરવામાં આવે છે. નેક્સ્ટ ટ્રબલ છે ગિયર ક્લેશ વેન શિફ્ટિંગ એટલે કે જ્યારે ગિયરની અંદર શિફ્ટ કરતા હોય તો ગિયર જે છે તે એકબીજા સાથે ક્લેશ થતા હોય અથવા તો અથડાતા હોય તો રેમિડીઝ પ્રોબ્લેમની અંદર કોઝની અંદર જોઈએ વર્ન આઉટ સિંક્રોનાઇઝર એટલે કે સિંક્રોનાઇઝર યુનિટ જે છે તે ઘસાઈ ગયું હોય તો તેને આપણે રિપ્લેસ કરવું પડતું હોય છે એટલે કે રિપ્લેસ ઇટ. નેક્સ્ટ આવે છે ક્લચ ડ્રેગિંગ ક્લચ જે છે તે ખેંચાતો હોય અથવા તો તે પોતે કામ કરી શકે તે ઘસાતો હોય એક સાઈડથી વધારે પડતો તો રિપેર ધ ક્લચ એટલે કે જો આ પ્રકારની ક્લચની અંદર ખામી જણાતી હોય તો તેને રિપેર કરી દેવાનું. નેક્સ્ટ આવે છે ઇનપુટ શાફ્ટ ઓર પાયલોટ બેરિંગ બાઇન્ડિંગ ઇનપુટ શાફ્ટ અથવા તો પાયલોટ બેરિંગ જે છે તે ચોક અપ થઈ ગયું હોય બ્લોક થઈ ગયું હોય તો રિપ્લેસ બેરિંગ ઓર શાફ્ટ એટલે કે આ બેમાંથી જે કોઈ પણ ઇનપુટ શાફ્ટ અથવા તો બેરિંગ આ બે જે બાઇન્ડિંગ થયું હોય તો તેમાંથી તેને બદલી દેવું. હાઈ એન્જિન આઇડલ સ્પીડ એન્જિનની આઇડલ સ્પીડ છે તે તેની લિમિટ કરતા વધારે હોય તો પણ આવું થતું હોય છે તો એડજસ્ટ ઇટ એટલે કે એન્જિનની આઇડલ સ્પીડ જે છે તેને એડજસ્ટ કરવાની. લો લુબ્રિકન્ટ લેવલ ઓર ઇમ્પ્રોપર લુબ્રિકન્ટ એટલે કે જે ગિયર બોક્સના કેસિંગની અંદર જે લુબ્રિકન્ટ ભરવામાં આવ્યું છે તે અયોગ્ય ક્વોલિટીનું હોય અથવા તો જે તે ગ્રેડનું આપણને રિકમેન્ડેશન કરવામાં આવેલું હોય મેન્યુફેક્ચરર દ્વારા તો તે ગ્રેડનું આપણે લુબ્રિકન્ટ ઓઇલ વાપરેલું ન હોય અથવા તો તે જે લુબ્રિકન્ટ આપણે ગિયર કેસમાં છે તો તેની લિમિટ કરતા અથવા તો તેના જે માત્રા જે તેની જે છે તેના કરતા ઓછા લેવલ સુધી ભરેલું હોય તો પણ આવું થતું હોય છે. તો ફિલ વિથ ધ કરેક્ટ લુબ્રિકન્ટ એન્ડ એટ પ્રોપર લેવલ જો આપણે કોઈ ખોટા ગ્રેડનું લુબ્રિકન્ટ આપણે યુઝ કર્યું હોય તો આપણે આવા કિસ્સામાં તેને ડ્રેન આઉટ કરી દેવાનું અને ત્યારબાદ યોગ્ય ક્વોલિટીનું અથવા તો જે આપણને સ્પેસિફિક ગ્રેડનું જે લુબ્રિકેટિંગ ઓઇલ આપણે વાપરવાનું હોય ગિયર માટે તો તેને તેના લેવલ સુધી તેનું જે
માર્કિંગ જે છે ત્યાં સુધી આપણે તેને ભરી દેવાનું. નેક્સ્ટ આવે છે ટ્રાન્સમિશન નોઇસી ઇન ન્યુટ્રલ, એટલે કે ટ્રાન્સમિશન સિસ્ટમ જે છે તે ન્યુટ્રલ કન્ડિશનની અંદર અવાજ કરતી હોય. તો તેના કારણ છે વર્ન ઇનપુટ શાફ્ટ બેરિંગ. ઇનપુટ શાફ્ટ બેરિંગ જે છે તે ઘસાઈ ગયું હોય તો રિપ્લેસ ઇટ, એટલે કે તેને બદલી દેવું. નેક્સ્ટ આવે છે બ્રોકન ઓર વર્ન ગિયર. ગિયર જે છે તે કાં તો તૂટી ગયું હોય અથવા તો વર્ન આઉટ થઈ ગયું હોય તો રેમિડીઝ ની અંદર આવે છે રિપ્લેસ ઇટ, એટલે કે તેને બદલી દેવું. નેક્સ્ટ ટ્રબલ છે ટ્રાન્સમિશન નોઇસી ઇન ગિયર, એટલે કે જ્યારે ગિયર ની અંદર હોય તો એ વખતે ગિયર જ્યારે કામ રનિંગ કન્ડિશનમાં હોય ત્યારે અવાજ આવતો હોય. તો કારણ જોઈએ ડિફેક્ટિવ ક્લચ. ક્લચ જે છે તે ખામીયુક્ત હોય તો રિપ્લેસ ઇટ, એટલે કે તેને બદલી દેવું. એક્સેસિવ ક્લિયરન્સ બિટવીન ધ ગિયર એન્ડ મેઇન શાફ્ટ, એટલે કે મેઇન શાફ્ટ અને ગિયર વચ્ચે ક્લિયરન્સ જે છે તે ખૂબ જ વધારે પ્રમાણમાં હોય. રિપ્લેસ ધ વર્ન આઉટ ગિયર ઓર શાફ્ટ, એટલે કે જો ગિયર અથવા તો શાફ્ટ બેમાંથી જે કોઈ પણ ઘસાઈ ગઈ હોય અથવા તો તેની અંદર કોઈ પણ પ્રકારની ખામી હોય તો આવા કિસ્સામાં તેને આપણે રિપ્લેસ કરી દેવી. વર્ન ઓર ડિફેક્ટિવ બેરિંગ. બેરિંગ જે છે તે ઘસાઈ ગઈ હોય અથવા તો ખામીયુક્ત હોય. રિપ્લેસ ઇટ, એટલે કે આવા બેરિંગને બદલી દેવું. નેક્સ્ટ આવે છે બ્રોકન ગિયર ટૂથ. ગિયરના ટૂથ જે છે દાંતાના જે ટીથ જે છે ગિયરના દાંતા તે તૂટી ગયા હોય. રેમિડીઝ ની અંદર આવે છે રિપ્લેસ બ્રોકન ગિયર, એટલે કે જે તૂટી ગયેલું ગિયર છે તેને બદલી દેવું. નેક્સ્ટ વર્ન સ્પીડોમીટર પિનિયન ગિયર, એટલે કે જે આપણે સ્પીડોમીટરનું ઇન્ડિકેશન માટેનું જે ગિયર દર્શાવે છે જે ગિયર બોક્સ ની અંદર માઉન્ટ કરવામાં આવેલું હોય તો તે પિનિયન ગિયરના દાંતા જે છે તે ઘસાઈ ગયા હોય. રિપ્લેસ ઇટ, એટલે કે જે સ્પીડોમીટર માટેનું જે ગિયર જે છે તેને આપણે બદલી દેવું, પિનિયન ગિયર બદલી દેવું. વર્ન સિંક્રોનાઇઝર. સિંક્રોનાઇઝર જે છે તે ઘસાઈ ગયું હોય. રિપ્લેસ ઇટ, એટલે કે તેને બદલી દેવું, સિંક્રોનાઇઝર યુનિટ બદલવાનું. નેક્સ્ટ આવે છે વર્ન પાયલોટ બેરિંગ. પાયલોટ બેરિંગ જે છે તે ઘસાઈ ગયું હોય અથવા તો તે ખામી તેની અંદર કોઈ પણ પ્રકારની ખામી જે છે તે પેદા થયેલી હોય છે તો રિપ્લેસ ઇટ, એટલે કે પાયલોટ બેરિંગ જે છે તેને બદલવું. નેક્સ્ટ આવે છે લો લુબ્રિકેન્ટ લેવલ, એટલે કે ગિયરબોક્સના કેસની અંદર લુબ્રિકેશનનું લેવલ જે છે તે ઘટી ગયું હોય તો ફિલ ટુ પ્રોપર લેવલ, એટલે કે તેને યોગ્ય લેવલ સુધી તેને ભરવું. નેક્સ્ટ આવે છે ટ્રાન્સમિશન મિસ એલાઇનમેન્ટ, એટલે કે ટ્રાન્સમિશનનું એલાઇનમેન્ટ જે છે તે યોગ્ય રીતે કરવામાં ન આવ્યું હોય અથવા તો ગિયર જે છે તે પોતે તેની જે જગ્યા ઉપર યોગ્ય રીતે બેઠાડવામાં આવેલા ના હોય. ચેક એન્ડ કરેક્ટ એલાઇનમેન્ટ, એટલે કે તેને ચેક કરવાનું અને જો યોગ્ય જણાતું હોય તો એલાઇનમેન્ટ તેનું કરવાની જરૂર હોય તો તેનું અલાઇનમેન્ટ કરવું પડતું હોય છે. નેક્સ્ટ આવે છે વર્ન કાઉન્ટર શાફ્ટ બેરિંગ એન્ડ થ્રસ્ટ વોશર. થ્રસ્ટ વોશર અને કાઉન્ટર શાફ્ટના બેરિંગ જે છે તે ઘસાઈ ગયા હોય તો આવા કિસ્સામાં રિપ્લેસ ધ વર્ન આઉટ પાર્ટ, એટલે કે જે પાર્ટનો ઘસારો થઈ ગયો હોય તો તેવા પાર્ટ્સને આપણે બદલી દેવા. નેક્સ્ટ ટ્રબલ છે ટ્રાન્સમિશન નોઇસ ઇન રિવર્સ, એટલે કે જ્યારે ટ્રાન્સમિશન રિવર્સ ગિયરમાં આપણે વ્હીકલને લાવીએ છીએ તો ગિયર શિફ્ટ જ્યારે રિવર્સ કન્ડિશનમાં લઈએ છીએ, રિવર્સ પોઝિશનમાં, તો તે વખતે અવાજ કરતું હોય. તો રિવર્સ આઇડલ ગિયર ઓર શાફ્ટ બુશિંગ ડેમેજ. શાફ્ટનું બુશિંગ અથવા તો રિવર્સ આઇડલ ગિયર જે છે તે ડેમેજ થયું હોય તો રિપ્લેસ ઇટ, એટલે કે તેને બદલી દેવાનું. નેક્સ્ટ આવે છે રિવર્સ ગિયર ઓર મેઇન શાફ્ટ વર્ન ઓર ડેમેજ. મેઇન શાફ્ટ ઉપર જે રિવર્સ ગિયર લગાડવામાં આવ્યું છે તે અથવા તો મેઇન શાફ્ટ તે ઘસાઈ ગઈ હોય અથવા તો તેને નુકસાન થયું હોય, ડેમેજ થઈ ગયું હોય. રિપ્લેસ ઇટ, એટલે કે તેને બદલી દેવું. નેક્સ્ટ કાઉન્ટર ગિયર વર્ન ઓર ડેમેજ. કાઉન્ટર ગિયર જે છે તે ઘસાઈ ગયું હોય અથવા તો તેની અંદર કોઈ પણ પ્રકારની ખામી જે છે તે જોવા મળતી હોય તો આવા કિસ્સામાં કાઉન્ટર ગિયરને આપણે બદલવું પડતું હોય છે. શિફ્ટ મિકેનિઝમ ડેમેજ, એટલે કે જે શિફ્ટર મિકેનિઝમ છે તેની અંદર કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલું હોય તો રિપેર ઓર રિપ્લેસ ધ ડિફેક્ટિવ પાર્ટ, એટલે કે જે પાર્ટની અંદર ખામી હોય તો તેવા તમામ પાર્ટ્સને આપણે બદલી દેવાના. નેક્સ્ટ પ્રોબ્લેમ છે નો પાવર થ્રુ ધ ટ્રાન્સમિશન, એટલે કે ગિયર શિફ્ટ કરવા છતાં પાવર જે છે તે પાવર ટ્રાન્સમિશન થતું નથી. તો ક્લચ નોટ એન્ગેજિંગ, એટલે કે ક્લચ જે છે તે એંગેજ કરવામાં યોગ્ય રીતે એંગેજ થતો ના હોય તો રિપેર ધ ક્લચ, એટલે કે ક્લચનું એંગેજમેન્ટ યોગ્ય ના થતું હોય તો આવા કિસ્સામાં તેને રિપેર કરી દેવાનું. પછી સ્ટ્રીપ ધ ગિયર ટીથ. ગિયરના ટીથ જે છે તે સ્ટ્રીપ થતા હોય અથવા એકબીજા ઉપર ક્લેશિંગ એકબીજાની સાથે મેચ યોગ્ય રીતે થતા ના હોય તો રિપ્લેસ ધ ગિયર, એટલે કે જે ગિયરની અંદર આવી રીતે કન્ડિશન હોય તો તેને આપણે બદલી દેવાનું. નેક્સ્ટ આવે છે લૂઝ અથવા બ્રોકન શિફ્ટર ફોર્ક, એટલે કે ગિયર શિફ્ટ માટેનો જે આપણે
લૂઝ પડી ગયા હોય તો રિપ્લેસિંગ એટલે કે શિફ્ટિંગ માટેના ફોર્કને આપણે બદલી દેવાના. નેક્સ્ટ બ્રોકન ઇનપુટ ઓર આઉટપુટ શાફ્ટ. ઇનપુટ અથવા તો આઉટપુટ શાફ્ટ જે છે તે તૂટી ગયું હોય તો રિપ્લેસિંગ એટલે કે તેને બદલી દેવાનું. નેક્સ્ટ પ્રોબ્લેમ છે ટ્રાન્સમિશન ઓઇલ લીક એટલે કે ગિયર બોક્સની અંદરથી ઓઇલ લીક થતું હોય તો ઇનકરેક્ટ લુબ્રિકન્ટ ઓર લેવલ ટુ હાઈ કોઝિંગ ધ ફોમિંગ એટલે કે લુબ્રિકેશન જે છે તેનું જે ગિયર બોક્સની અંદર લુબ્રિકન્ટ ભરવામાં આવ્યું છે તો તે તેના લેવલ કરતાં વધારે પ્રમાણમાં હોય કે જેને પરિણામે તેની અંદરથી ફ્યુમ પેદા થતા હોય. આ ઉપરાંત જે લુબ્રિકન્ટ જે છે તે અયોગ્ય ક્વોલિટીનું હોય અથવા તો જે તે ગ્રેડનું જે આપણને નક્કી કરેલું હોય તો તે ગ્રેડ કરતાં બીજા કોઈ ગ્રેડનું હોય તો આવા કિસ્સામાં ટ્રાન્સમિશનમાંથી ઓઇલ જે છે તે લીક થતું હોય છે. તો ફિલ વિથ ધ સ્પેસિફાઈડ લુબ્રિકન્ટ એન્ડ ઇટ્સ પ્રોપર લેવલ એટલે કે જે લુબ્રિકેટ જે તે ગ્રેડનું આપણને મેન્યુફેક્ચરર દ્વારા રિકમેન્ડ કરવામાં આવતું હોય તો તે ગ્રેડનું લુબ્રિકેશન ઓઇલ જે છે તેને આપણે ભરવાનું રહેતું હોય છે અને તે માટે તે જેની માત્રા હોય જે તેનું લેવલ ગિયર બોક્સની અંદર ભરવા માટે આઈડેન્ટિફાઈ કરેલું હોય તો ત્યાં સુધી તેને ભરવાનું. નેક્સ્ટ આવે છે લીકિંગ ગાસ્કેટ. ગાસ્કેટ જે છે ત્યાંથી લીક થતું હોય તો રિપ્લેસ ધ ગાસ્કેટ એટલે કે ગાસ્કેટને બદલી દેવાના. નેક્સ્ટ આવે છે ડેમેજ ઓઇલ સીલ. શાફ્ટની આગળના ભાગે જે આપણે ઓઇલ સીલ લગાડવામાં આવતા હોય છે કે જેથી લીકેજ ન થાય તો તે માટે ઓઇલ સીલ જે છે તે નુકસાન પામ્યા હોય તો તેને બદલી દેવાના. ડેમેજ ઓઇલ સ્લિંજર. ઓઇલ સ્લિંજર જે છે તે ડેમેજ થઈ ગયા હોય તો રિપ્લેસિંગ એટલે કે તેને બદલી દેવાના. લૂઝ ફિલર પ્લગ એટલે કે જ્યાંથી આપણે લુબ્રિકેશન ઓઇલ ભરીએ છીએ તો તે પ્લગ ખુલ્લો થઈ ગયો હોય તો તેના લૂઝ થઈ ગયો હોય તો ટાઇટ એટલે કે તેને યોગ્ય લેવલ સુધી ટાઈટ કરવાનું. સ્પીડોમીટર પિનિયન સીલ લીક. સ્પીડોમીટર માટેનું પિનિયન જે છે તો તે જ્યાં લગાડવામાં આવ્યું છે તો તેને આગળનું સીલિંગ જે છે તે લીકેજ થતું હોય તો રિપ્લેસ ધ સીલ એટલે કે સીલને રિપ્લેસ કરી દેવાનું. નેક્સ્ટ આવે છે ક્રેક કેસ ઓર એક્સટેન્શન હાઉસિંગ એટલે કે ગિયર બોક્સનું હાઉસિંગ જે છે તેની અંદર તિરાડ પડી ગઈ હોય અથવા તો કોઈ પણ પ્રકારની ફ્રેક્ચર થયું હોય કે જેથી તેની અંદરથી ઓઇલ જે છે તે બહાર આવતું હોય છે તો રિપ્લેસિંગ એટલે કે તેને હાઉસિંગને બદલી દેવાનું. નેક્સ્ટ આવે છે વોર્ન એક્સટેન્શન હાઉસિંગ સીલ ઓર બુશિંગ એટલે કે હાઉસિંગનું સીલિંગ અને બુશિંગ જે છે તે ઘસાઈ ગયું હોય અથવા તો તે તૂટી ગયું હોય તો તેના માટેની રેમિડીઝ જે છે તેની અંદર કહેવામાં આવે છે રિપ્લેસિંગ એટલે કે તેને બદલી દેવાનું. તો આ રીતે ગિયર બોક્સની અંદર અલગ અલગ પ્રકારની ખામીઓ જે છે તે જોવા મળતી હોય છે. તો આ પ્રકારની ખામીઓને દૂર કરવા માટે જે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે સ્ટેપ ફોલો કરવા પડતા હોય છે રિપેરિંગ માટેના કે તેના કારણ જાણવા માટેના તો તેને ધ્યાને લેવા પડતા હોય છે.